G20 બેઠકની યજમાની કરવા ગુજરાત સર્ચ ગાંધીનગરમાં 22-24 જાન્યુઆરી દરમિયાન યોજાશે બિઝનેસ 20 ઇન્સેપ્શનની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહેશે હાજર. 23 જાન્યુઆરીએ વિશેષ સેશનનું આયોજન. સેશનમાં રાજ્ય સરકારની પરિવર્તનાત્મક પહેલો અંગે થશે ચર્ચા. ખોડલધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના 6 વર્ષ પૂર્ણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ધ્વજારોહણ. કહ્યું આ વિશ્વનું પ્રથમ મંદિર છે જ્યાં પ્રવેશ દ્વાર પર છે રાષ્ટ્રધ્વજ. સમાજની એકતા અને સંગઠનાત્મક ભાવ પ્રબળ બને તે માટે આ સંસ્થા સતત કાર્યરત. વડોદરાના શૌર્યજીત ખેરેને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કારથી કરાશે સન્માનિત. માત્ર 10 વર્ષના આ ખેલાડીએ મલખમની રમતમાં કર્યું છે શાનદાર પ્રદર્શન. 36 નેશનલ ગેમ્સમાં જીત્યો હતો બ્રોન્ઝ મેડલ. ગુજરાત રેરાને મળ્યું આંતરરાષ્ટ્રીય સ્તરનું સન્માન. રિયલ એસ્ટેટ પ્રોજેક્ટના અસરકારક અમલીકરણ, પારદર્શી રીતે મિલકતની ખરીદી સંદર્ભે ઉદ્ભવતા વિવાદોના ઝડપી નિરાકરણ માટે ISO 9001:2015 પ્રમાણપત્ર કરાયું એનાયત. જમ્મુ કાશ્મીરના નરવાલ વિસ્તારમાં થયેલ 2 વિસ્ફોટોમાં 6 લોકો ઘાયલ. વિસ્તારની કરાઈ ઘેરાબંધી. સર્ચ ઓપરેશન જારી. ઘાયલોને 50,000-50,000ની આર્થિક સહાયની જાહેરાત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 24 જાન્યુઆરીએ ઉત્તર ભારતમાં ભારે વરસાદની સંભાવના. હવામાન વિભાગે કહ્યું આગામી 5 દિવસ તાપમાનમાં ઘટાડો રહેશે યથાવત. તો રાજ્યમાં પણ ઠંડીનું જોર રહ્યું યથાવત. નલિયા અને ગાંધીનગરમાં નોંધાયું 10 ડિગ્રી તાપમાન. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે 3 મેચની વન ડે સિરીઝની 2જી મેચમાં ભારતનો 8 વિકેટે વિજય. 109 રનના લક્ષ્યાંકને ભારતે 20.1 ઓવરમાં ઝીલ્યો. રોહિત શર્માના 51 રન, મોહમ્મદ શમીની 3 વિકેટ. ભારતે સિરીઝ 2-0થી જીતી. સમાચાર વિસ્તારથી જોઈએ. દેશને 1 વર્ષ માટે G20ની અધ્યક્ષતા મળી છે જેને પગલે G20 બેઠકની યજમાની કરવા ગુજરાત સજ્જ બન્યું છે. રાજ્યમાં વિવિધ સ્થળોએ કુલ 15 G20 બેઠકો યોજાશે. ત્યારે ગાંધીનગરમાં 22-24 જાન્યુઆરી દરમિયાન બિઝનેસ 20 ઇન્સેપ્શનની બેઠક યોજાવાની છે. તો 23 જાન્યુઆરીના રોજ સાંજે ગુજરાત G20 કનેક્ટ વિષય પર એક વિશેષ સેશનનું આયોજન કરાયું છે. આ સેશનમાં રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી કેટલીક વિશેષ પરિવર્તનાત્મક પહેલો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ સેશનમાં સૌપ્રથમ ગુજરાતનો પરિચય આપતી ફિલ્મનું નિદર્શન કરવામાં આવશે. આ ઉપરાંત દેશનું સૌપ્રથમ 24 કલાક સોલાર પાવર સંચાલિત ગામ મોઢેરા અને ત્યાં શરૂ કરાયેલા દેશનો સૌપ્રથમ સોલાર પાર્ક જેવા વિવિધ વિષયો પર સેશનમાં વિશેષ ચર્ચાઓ કરવામાં આવશે.